હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કુક વિથ હિમાલી. હું છું હિમાલી. આજે હું તમારી સાથે શેર કરીશ દાબેલીના મસાલાની રેસીપી. દાબેલી મસાલો આપણે જનરલી રેડીમેડ લાવીએ છીએ, પણ એ જ મસાલો ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે અને ખૂબ જ જલ્દી બની જાય છે. ફક્ત 5 જ મિનિટનો સમય લાગે છે. હું તમને ખાતરી આપું છું કે આ મસાલો તમે ઘરે બનાવશો પછી તમે ક્યારેય બહારથી લાવવાનું મન નહીં થાય. તો પરફેક્ટ માપ સાથે મસાલો કેવી રીતે બનાવો તે જોઈ લઈએ. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને બીજી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો રેસીપી શરૂ કરીએ. દાબેલી મસાલો બનાવવા માટે આપણને એકદમ પરફેક્ટ મેઝરમેન્ટની જરૂર પડશે. તો પરફેક્ટ મેઝરમેન્ટ માટે મેં મેઝરિંગ સ્પૂન્સનો યુઝ કર્યો છે. જો તમારી પાસે મેઝરિંગ સ્પૂન ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનો માપ પણ લઈ શકો છો. અને દાબેલીના મસાલાને જે આખા મસાલા છે એને સહેજ ફ્રાય કરવા માટે, સહેજ શેકવા માટે એક પેન લઈ લીધું. એક પેન લઈ લઈશું અને પેનને આપણે એકદમ ધીરા તાપે ગરમ કરીશું. પેન ઉપર આપણે આ રીતે હાથ રાખીએ અને થોડી ગરમી આવે એટલું જ આપણે ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈએ અને હવે એમાં મસાલા લઈએ. તો મસાલામાં સૌથી પહેલાં 1/4 કપ આખા ધાણા એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. અને ધાણા અને જીરું આપણા મસાલાનો બેઝ બનાવશે. અને હવે આપણે એમાં આખા મસાલા જે બીજા છે એ એડ કરી દઈએ. તો એમાં એક તમાલપત્ર એડ કરીએ, એક ચક્રી ફૂલ એડ કરીશું, 3 લવિંગ, 8 નંગ કાળા મરી અને 1 નંગ તજનો ટુકડો જેને મેં ટુકડા કરી લીધા છે એ લઈ લઈએ. અને 2 નંગ એલચા એટલે કે મોટી ઇલાયચી લીધેલી છે. આ બધી વસ્તુ એડ કરી અને ટોસ કરી લઈએ. ગેસ એકદમ જ ધીરો રાખવાનો છે, બિલકુલ ફાસ્ટ નથી કરવાનો. છેક સુધી તમારે ગેસ એકદમ ધીરો રાખવાનો છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે હું એને હાથેથી જ હલાવી રહી છું. મતલબ મેં બીજા કોઈ સ્પૂનનો યુઝ નથી કરતી, એમના હાથેથી હું એને અડી શકું છું એટલું એને ગરમ રાખવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. મસાલામાંથી 1-2 મિનિટ જેવું શેકાય અને એકદમ સરસ સુગંધ આવવા માંડે એટલે ગેસ બંધ કરી દઈએ. ગેસ બંધ કરી અને આપણે બધી વસ્તુ એક પ્લેટમાં લઈ લઈશું. અને પ્લેટમાં આપણે જે પાવડર ફોર્મના જે મસાલા છે એડ કરીએ, જેને આપણે શેકવાની કોઈ જરૂર નથી, ઓલરેડી એ શેકેલા છે એ મસાલા છે. તો સૌથી પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન શેકેલા તલ છે તે એડ કરીએ. કાચા તલ હોય તો તમારે પેનમાં શેકી લેવાના. 1/4 ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરીએ. સૂંઠ પાવડર એકદમ ઓપ્શનલ છે, તમારી પાસે અવેલેબલ ના હોય તો સ્કીપ કરી શકો. 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન સૂકું ટોપરાનું છીણ છે તે એડ કરીએ. ટોપરાનું છીણ પણ ઓપ્શનલ છે, અવેલેબલ ના હોય તો તમે એ પણ સ્કીપ કરી શકો. અને લાસ્ટમાં 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીએ. દળેલી ખાંડ ના હોય તો આખી પણ લઈ શકો. અને બધું જ મિક્સ કરી લઈશું અને કમ્પ્લીટ ઠંડુ થાય પછી એને ક્રશ કરી લઈશું. અત્યારે જે મસાલાની પહેલાંની જે ગરમી હતી, મતલબ મસાલો આપણે જે પહેલાં શેક્યા એ જે મસાલા થોડા ગરમ હતા એ જ ગરમીથી બાકીના જે પાવડર ફોર્મના મસાલા છે એ પણ શેકાઈ જશે. મસાલા આપણા બધા જ કમ્પ્લીટ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને ક્રશ કરી લઈશું. કોઈ પણ મસાલો ક્રશ કરો એ ટાઈમે તમારે ધ્યાન રાખવાનું કે મિક્સર જ્યારે તમે ફેરવો ત્યારે એક સાથે નહીં ફેરવવાનું, મતલબ કે રોકાઈને ફેરવવાનું છે. જો એક સાથે ફેરવશો તો આપણો જે મિક્સર જાર છે તપી જશે અને મસાલાની બધા જ ફ્લેવર ઉડી જશે. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને હવે તમે જોઈ શકો છો કે બધા મસાલા પીસાઈ ગયા છે. એકદમ સરસ દાબેલીનો મસાલો આપણો તૈયાર છે. અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર આવ્યો છે, એકદમ લાલ ચટક કલર આવ્યો છે. તમારે જો ચાળવો હોય તો તમે એને ચાળીને યુઝ કરી શકો. અને જો તમારે હાલ જ યુઝ કરવો હોય તો તમારે તેલ એડ કરવાની કોઈ જરૂર નથી. પણ જો તમારે તમારે પ્રિઝર્વ કરવો હોય તો થોડું તેલ એડ કરી અને એને પાછો ક્રશ કરી અને આપણે એને 4 થી 5 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તેલ એક પ્રિઝર્વેટિવનું કામ કરશે. મસાલાને એક બાઉલમાં કાઢી લીધો છે. આઈ હોપ તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. તમે આ મસાલો તમારી ઘરે જરૂરથી બનાવજો અને હું ખાતરી આપું છું કે તમે બહારનો મસાલા ભૂલી જશો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે મળીશું મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય બાય. થેન્ક્સ ફોર વોચિંગ.